મિત્રો વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું। આપ સૌને મારા જય ધન્વંતરી નમસ્કાર। મિત્રો આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ થાય મટે આ બધું હાઈલા જ કરે। આમાંથી કોઈ પણ એક દોષ જો એક ધારો આપણા શરીરમાં પ્રેઝન્ટ રહે તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય। જેમ કે કફનું પ્રમાણ વધે અને કફ આપણને મટે નહીં તો કફજન્ય રોગોનો જન્મ થાય છે। હવે આપણે સૌથી મોટી ભૂલ શું કરીએ છીએ કે જ્યારે આપણા શરીરમાં કફનું પ્રમાણ વધે ત્યારે એ કફ શરીરની બહાર નીકળવા માટે છે તો આપણે એને દબાવી દઈએ છીએ। આપણે આયુર્વેદનો સહારો મોટા ભાગના લોકો લેતા નથી, પરંતુ આમાં આયુર્વેદ એટલું સરસ મજાનું કામ કરે છે કે જમા થયેલો કફ તમારા શરીરની બહાર કાઢવાનું કામ કરે છે। એને કારણે તમારા શરીરમાં એકદમ રાહતનો અનુભવ થાય છે। એવી એટલી બધી આયુર્વેદમાં દિવ્ય વનસ્પતિઓની ચર્ચાઓ છે કફજન્ય રોગો માટે કે તેની તમે કલ્પના ન કરો। પરંતુ અત્યારે આપણે એક એવા પાન વિશે વાત કરવાની છે કે ઉઠીને તમે 5 પાન ચાવીને ખાશો તો તમારા કફજન્ય રોગોના કોઈ પણ મુદ્દા છે, શરદી, ઉધરસ, કફ, કફજન્ય તાવ કે થ્રોટ ઇન્ફેક્શન, ગળાની શરદી, ગળફા આવવા, આ બધા રોગોને મટાડવા માટે સક્ષમ છે। અને બીજા એક પાન વિશે પણ વાત કરવાની છે કે જો તમને કફની સાથે તાવ આવે તો પણ તમે આ બંને પાનનું સેવન ચાવીને કરી શકો છો। તો ઘર આંગણાની આ વનસ્પતિ છે, દરેકના ઘરે હોવી જ જોઈએ। આપણી માતા પણ છે, એનું પૂજન પણ કરવામાં આવે છે, પવિત્ર છે, ધાર્મિક કાર્યોમાં પણ એનો ઉપયોગ થાય છે અને આપણા શરીરની નિરોગીતા માટે પણ તેનો પ્રયોગ થાય છે। એક વિનંતી કે એના પાન જ્યારે પણ તમે લોકો તોડો ત્યારે પગે લાગીને તોડજો, કારણ કે માતા સમાન વનસ્પતિ છે, એનું નામ છે તુલસી। તુલસીના પાન તમે દરરોજ 5 પાન ચાવીને ખાશો, જ્યારે તમને કફનું પ્રમાણ વધે એ સમયે દરરોજ તુલસીના 5 પાન ચાવીને ખાશો એટલે કફજન્ય રોગો તમારા શરીરમાં ઓછા થવા લાગે છે। શરીરમાં જમા થયેલો કફ તે ધીરે ધીરે બહાર નીકળવા લાગે છે અને શરદી, ગમે એવી મૂઢ શરદી હોય, જૂની શરદી હોય, તે તમારા કફના મુદ્દા સોલ્વ થઈ જાય છે। અને કફ વધવાથી જો તાવ આવે તમારા શરીરમાં, કફજન્ય તાવ, તો તમે લોકો તુલસીના પાન સાથે લીમડાના પાન પણ ચાવી શકો છો, કડવા લીમડાના પાન। હવે આ શું કરશે કે તમને ઇમ્યુનિટી વધારશે અને તમારા તાવના જે મુદ્દા હશે એને ઓછા કરવામાં તમને લીમડાના પાન મદદ કરશે। અને તુલસીના અને લીમડાના બંનેના પાન ક્યારે સાથે ચાવવાના છે કે જ્યારે કફજન્ય ડિસીઝ એટલે કે તમને કફના રોગો સાથે તાવ આવે તો। અન્યથા જો સામાન્ય શરદી, ઉધરસ, કફ કે થ્રોટ ઇન્ફેક્શન હોય તો તમે માત્ર તુલસીના પાન ચાવશો એટલે તમને રાહતનો અનુભવ થશે અને ધીરે ધીરે કફ ઓછો થવા લાગશે અને શરદી મટવા લાગે છે। આયુર્વેદમાં બીજી અનેક વનસ્પતિ છે, જેમ કે અરડુસી છે, આદુ છે, ભોરીંગણી છે, આવી અનેક પ્રકારની જે વનસ્પતિ છે, દિવ્ય વનસ્પતિ, એ કફને મટાડવા માટે સક્ષમ છે। હળદર પણ કફને મટાડવા માટે સક્ષમ છે, સૂંઠ પણ કફને મટાડવા માટે સક્ષમ છે, પરંતુ એના પ્રયોગ કઈ રીતે કરવા, ક્યારે કરવા, કેમ કરવા, એ જ્ઞાન તમને હોવું જોઈએ। અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, કારણ કે આવા અવનવા વિડીયો તમને મળતા જ રહેશે, જે એકદમ સરળ છે, સાચા છે પ્રયોગો અને તમે ઘરે કરી શકો એવા પ્રયોગો છે અને મોટા ભાગે કોઈ પણ પ્રયોગની સાઈડ ઇફેક્ટ પણ નથી બતાતી। આપ સૌને મારા પ્રણામ। જય ધન્વંતરી।